organized by the Good Human Being Foundation and UniqYOU Labs, supported by Motwani Jadeja Foundation. Venue: UniqYOU International School, Idar. મારું નામ રામી હિમાંશુ છે. હું ધોરણ 8 માં ભણું છું. મારી સ્કૂલનું નામ યુનિક ઇન્ટરનેશનલ સ્કૂલ છે. આજે હું એક બોટ બનાવીને લાવ્યો છું, જેમાં મારી સ્કૂલે મને પ્રોત્સાહન આપ્યું હતું. જે મારી સ્કૂલે એક મોટો પ્રોગ્રામ રાખ્યો હતો, RuralMaker ફેસ્ટ, જેમાં મને યુનિક સ્કૂલ તરફથી એક કાઉન્ટર મળ્યું હતું. તે કાઉન્ટરમાં મારે બોટ તૈયાર કરી બોટ પ્રોત્સાહન આપીને હું એક બોટ તૈયાર કરી હતી. તે બોટને હું બનાવવાનો વિચાર યુનિક સ્કૂલ તરફથી આપ્યો હતો. જ્યારે ચાલુ થાય ત્યારે અહીંયાથી હવા ખીચે છે અને અહીંયાથી બહાર નીકળે, તેથી આ બોટ સીધી આગળ વધે છે અને